संकेत सर धोरण 10 विषय सामाजिक विज्ञान पाठ नंबर 4 भारत नो साहसिक वारसो भाग नंबर 4 आज आप भाग 4 प्रश्न नंबर 4 महाकाव्य तरीके रामायण अने महाभारत विषय चर्चा करीशुं त्यार पछी आपणे बौद्ध साहित्य विषय टूंकमां परिचय मेळवीशुं अने केटलाक कवि विषय परिचय मेळवीशुं तो विद्यार्थी मित्रों शुरू करीए छीए आजनो भाग नंबर 4 रामायण अने महाभारत वच्चे नो तफावत समझावो ए तफावत पण परीक्षा लक्षी तण पूछाय अथवा रामायण अने महाभारत नी चर्चा करो तो रामायण अने महाभारत बे मोटा काव्य ग्रंथो गणवामां आवे छे तो रामायण अने महाभारत ए बे महाकाव्य तरीके ओळखवामां आवे छे आजे रामायण अने महाभारत छे ए नी रचना करवा माटे सैकड़ो वर्षो वीती गया पछी रामायण अने महाभारत नी रचना थई छे एवुं कहेवामां आवे छे के लगभग आ जे महाभारत अने रामायण छे ए कहेवाय के बीजी सदी ना समयगाळा दरमियान आ बन्ने महाकाव्यो नी रचना करवामां आवी छे वर्तमान स्वरूप मळ्युं छे महाकवि वाल्मीकि रचित रामायण तरीके महान साहित्य कृति छे तो अही पहला सौथी पहला आपणे रामायण विषे परिचय मेळवीए के रामायण तो रामायण नामनो ग्रंथनी रचना कोणे करी छे आवो प्रश्न पण तमने परीक्षामां हेतुलक्षी प्रश्न पूछाय एमसीक्यू मां के रामायण ग्रंथनी रचना कोणे करी तो वाल्मीकि ऋषि द्वारा आ रामायण ग्रंथनी रचना करवामां आवी छे रामायण जे ग्रंथ छे ए रामायण एक महान साहित्य कृति नी रचना कहेवाय के वाल्मीकि ऋषि द्वारा करवामां आवी छे रामायण जे ग्रंथ छे ए महाभारत करता घणुं नानुं कहेवाय छे अने रामायण करता महाभारत घणुं मोटुं महाकाव्य कहेवामां आवे छे महाभारत करता घणुं नानुं छे रामायणना अंदर अयोध्याना राजा रामचंद्र अने तेमना जीवन प्रसंगो विशे वात करवामां आवी छे आ उपरांत अनेक दिलचस्प घटनाओनुं पण वर्णन करवामां आव्युं छे विद्यार्थी मित्रों अहीं रामायण जे छे रामायणना अंदर रामचरितमानस जे छे ए तुलसीदास द्वारा निर्मित करवामां आव्युं छे एटले कहेवाय के रामायण ग्रंथनी रचना कोणे करी तो के वाल्मीकि ऋषि महाभारत ग्रंथनी रचना कोणे करी तो के वेदव्यासे करी त्यारबाद रामचरितमानस नामना ग्रंथनी रचना तुलसीदासे करेली छे तो अही आपणे रामायण अने महाभारत नो तफावत शीखीए छीए के रामायण अने महाभारत मां शुं तफावत छे रामायण विशे चर्चा करीए छीए अने महाभारत नी चर्चा करवानी छे तो सौथी पहेला रामायण विशे आपणे चर्चा फरीथी कर लईए तो रामायण ए रामायण अने महाभारत आ बन्ने मुख्य महाकाव्य कहेवामां आवे छे आ बन्ने महाकाव्यो नी रचना कहेवाय के सैकड़ो वर्ष पहेला થઈ ગયેલી છે એટલે કે સેંકડો વર્ષો લાગ્યા છે આ બંને મહાકાવ્યોને રચના કરવા માટે લગભગ કહેવાય બીજી સદીના સમયમાં આ મહાકાવ્યો રચવામાં આવ્યા છે રામાયણ જે ગ્રંથ છે એ રામાયણ ગ્રંથની રચના વાલ્મીકિ ઋષિ દ્વારા કરવામાં આવી છે એક સાહિત્યિક પ્રકારનો સર્જન કરેલું છે મહાભારતની તુલનામાં રામાયણ ઘણું નાનું ગણવામાં આવે છે રામાયણ જે છે એ રામાયણના અંદર કહેવાય કે અયોધ્યાના રાજા રામચંદ્ર અને તેમના જીવનના કેટલીક દિલચસ્પ ઘટનાઓ પણ આપી છે અયોધ્યાના અંદર દશરથ રાજાનો પુત્ર રામ રામના ભાઈ ભરત શત્રુંજય લક્ષ્મણ બધા ભાઈઓ વિશે એમની માતાઓ વિશે એમની પત્ની સીતા વિશે આ ઉપરાંત હનુમાન વિશે પણ ઘણી બધી ઘટનાઓ આપેલી છે તમને રામાયણ તો જોયું હશે તો રામાયણના અંદર આપણને અનેક પ્રકારના પાત્ર જોવા મળે છે એમાં ખાસ કરીને હનુમાનજીનું પાત્ર બહુ દિલચસ્પ ગણવામાં આવે છે રામાયણમાં સીતાનું હરણ હનુમાનજીએ લંકાને સળગાવી દીધી રામાયણના અંદર સેતુ પુલ બનાવવામાં આવ્યો તમે જોયું તો રામ અને રાવણનું યુદ્ધ થયું આ બધી બાબતો જે છે આ જે ઘટનાઓ છે એ બધી બાબતોનું વર્ણન કહેવાય છે રામાયણના અંદર કરવામાં આવેલું છે તો ટૂંકમાં રામાયણ એ બહુ જ મહત્વપૂર્ણ ગણવામાં આવે છે મુનિ વેદવ્યાસ રચિત મહાભારત વિશ્વનો સૌથી મોટો મહાકાવ્ય ગણવામાં આવે છે હવે મહાભારતની વાત કરીએ રામાયણ વિશે ખ્યાલ આવી ગયો તમને ઓકે
तो महाभारत विषय तमने बात करी के महाभारत नाम नो ग्रंथ जे छे ए ग्रंथ नी रचना कोने करी छे तो के वेद व्यासे आ महाकाव्य महाभारत नी रचना करी छे। आगळ आपणे एक मुद्दो जोयो के रामायण करता महाभारत कदमा मोटू छे अने महाभारत नी तुलना मा रामायण घणु नानू गणवामा आवे छे। तो महाभारत ने केम मोटू गणवामा आवे छे कारण के महाभारत ना अंदर 1,00,000 जेटला श्लोको नो समावेश करवामा आव्यो छे। विद्यार्थी मित्रों तमने परीक्षा ना अंदर एक गुण नो प्रश्न पूछाय के महाभारत मा केटला श्लोको नो समावेश करवामा आव्यो छे के 1,00,000 जेटला श्लोको नो समावेश करवामा आव्यो छे जेना लीधे ते कदमा घणो मोटो महाकाव्य बनेलो छे। आ जे महाभारत जे ग्रंथ छे ए महाभारत ना अंदर मुख्य कया कया मुद्दाओ आपेला छे कि कौरवो अने पांडवो ने लगती बाबतोनु वर्णन करवामा आव्यु छे। खास करीने अहीं नानी मोटी केटलीक वार्ताओ पण जोड़वामा आवी छे। कौरव अने पांडव वच्चे ना जे युद्ध थाय छे एना विशे वात करी छे नानी मोटी केटलीक वार्ताओ पण जोड़वामा आवी छे। एवी रीते कहेवाय छे के महाभारत नी केटलीक घटनाओ पण वर्णन करवामा आवी दिलचस्प घटनाओ छे जे खूब ज रोचक गणाय छे। महाभारत ना अंदर कहवाय के भारत ना अमूल्य वारसा ना अंदर अपने एक महान गणी सके के महाभारत नु एक उत्तम प्रकार नु श्रेष्ठ श्रीमद भगवद गीता गणाय के श्रीमद भगवद गीता पण ए महाभारत नु एक भाग गणवामां आवे छे। श्रीमद भगवद गीता ए महाभारत नु एक भाग गणवामां आवे छे कारण के श्रीमद भगवद गीता मां ज्ञान कर्म भक्ति अने मोक्ष प्राप्ति ना त्रण मार्ग बतावामां आवेमां आव्या छे। कया कया मार्ग? ज्ञान कर्म भक्ति ए मोक्ष प्राप्तिना मार्ग बतावामां आव्या छे। ए बहु ज अगत्यना छे के व्यवहारिक जीवनना अंदर अने जीवनना अंदर प्रभु अने मनुष्यनो संगम थई शके अने केवाय मनुष्य पोतानुं जीवन सारी रीते वितावी शके ए माटे घणीदी बाबतो अहीं श्रीमद भगवद गीतामां आपी छे। एवुं पण कही शकाय छे કે શ્રીમદ ભગવદ ગીતા દરેક પ્રશ્નોના સમાધાનનો સાર પણ કહેવામાં આવે છે। તો અહીં શ્રીમદ ભગવદ ગીતામાં કયા ત્રણ માર્ગદર્શોનું વિવેચન કરવામાં આવ્યું છે? તો જ્ઞાન કર્મ અને ભક્તિ મોક્ષ પ્રાપ્તિના ત્રણ માર્ગોનું વિવેચન કરવામાં આવેલું છે। આ બંને મહાકાવ્યો સદીઓ સુધી ભારતના કરોડો લોકોના વિચારો અને સાહિત્યના સર્જન પર ગાઢ અસર કરેલી છે। વિદ્યાર્થી મિત્રો રામાયણ અને મહાભારત જે બંને મહાકાવ્યો જે ગ્રંથો છે એ હજારો વર્ષોથી પેઢી દર પેઢી સતત ચાલ્યા કરે છે અને લોકોને વિચારો પહોંચાડે છે। તમે આગળ વાત કરી આપણે કે બીજી સદીના સમયગાળા દરમિયાન સેંકડો વર્ષો પછી કહેવાય કે રામાયણ મહાભારતને રચવામાં આવ્યું કે લગભગ બીજી સદીના અંદર બંને ગ્રંથો રચવામાં આવ્યા। પણ એવું કહેવાય છે કે ત્યારથી લઈને આજ દિન સુધી પેઢી દર પેઢી રામાયણ અને મહાભારતની સિરિયલો વર્તમાન સમયમાં તમે જો ટીવી ઉપર આપણને ઘણી સિરિયલો રામાયણ અને મહાભારતની બતાવવામાં આવે છે તો હજુ પણ લોકોને રામાયણ અને મહાભારતના વિચારો લોકો સુધી પહોંચાડવામાં આવે છે। આવું સતત ચાલ્યા કરે છે। આવી ઘટનાઓથી લોકોના વિચારો શુદ્ધિકરણ થતું હોય છે। ટૂંકમાં કહેવાય છે કે આ બંને મહાકાવ્યો સદીઓ સુધી ભારતમાં કરોડો લોકો સુધીના વિચારો પહોંચાડવાનું કાર્ય કરતું હોય છે। તો વિદ્યાર્થી મિત્રો રામાયણ અને મહાભારત વચ્ચેની ચર્ચાઓ ખ્યાલ આવી ગઈ। એક વખત ફરીથી ટૂંકમાં અતિ ટૂંકમાં પરિચય મેળવી લઈએ તો રામાયણ અને મહાભારત વિશે ફરીથી પરિચય જુઓ। રામાયણ અને મહાભારત આ બંને મહાકાવ્ય ગ્રંથ ગણવામાં આવે છે। આ બંને ગ્રંથો ની રચના કરવા માટે ઘણા વર્ષો વીતી ગયા પછી આની રચના કરવામાં આવી છે। એવું કહેવાય છે કે લગભગ બીજી સદીના સમયગાળા દરમિયાન આ મહાકાવ્યો લખવામાં આવેલા છે। રામાયણ ગ્રંથની રચના કોને કરી? તો કે વાલ્મીકી ઋષિ દ્વારા આ રામાયણ ગ્રંથની રચના કરવામાં આવી। મહાભારત ગ્રંથની રચના કોને કરી? તો કે વેદ વ્યાસ દ્વારા મહાભારત ગ્રંથની રચના કરવામાં આવી। રામાયણ જે ગ્રંથ છે એ રામાયણના અંદર કહેવાય છે કે અયોધ્યાના રાજા રામચંદ્રના જીવન વિશે માહિતી આપી છે। આ ઉપરાંત રામાયણના અંદર સીતાહરણ પછી અયોધ્યાના અંદર કેટલીક જે ઘટનાઓ છે એના વિશે પરિચય હનુમાનજી એ લંકા ને સળગાવી દીધી આવા અનેક પ્રકારના જે દિલચસ્પ ઘટનાઓ છે એ બધી ઘટનાઓનું વર્ણન કરવામાં આવ્યું છે। આ ઉપરાંત કહેવાય છે કે રામાયણના અંદર નાના મોટા દરેક પ્રસંગોનું વર્ણન વિસ્તારપૂર્વક કરવામાં આવ્યું છે।
तो रामायण महाभारत ना समान कदमा नानू गणवामा आवे छे। तो आ हतुं रामायण विषे परिचय। हवे महाभारत विषे जोईए तो महाभारत ग्रंथ नी रचना कोणे करी छे कि वेद व्यासे करी छे। महाभारत रामायण करता कदमा मोटू गणवामा आवे छे कारण के महाभारत ग्रंथ में 1,00,000 जेटला श्लोको नो समावेश करवामा आव्यो छे। महाभारत में सेना विषे बात करवामा आवी छे, कौरव अने पांडव वच्चेना जे युद्ध थाय छे एना विषे बात करी छे। आ उपरांत कहेवाय के एक नानी मोटी वार्ताओ पण जोड़वामा आवेली छे। महाभारत में एक अमूल्य एवं वार्ता समान गणीए तो के श्रीमद भगवद गीता। तो श्रीमद भगवद गीता ए महाभारत नो ज एक भाग गणवामा आवे छे। श्रीमद भगवद गीता ना अंदर ज्ञान कर्म अने भक्ति, कया ज्ञान कर्म भक्ति आ त्रण मोक्ष प्राप्ति ना मार्गदर्शन नु विवेचन पण करवामा आव्यु छे। टूंकमां कहेवाय के आ बन्ने महाकाव्य रामायण अने महाभारत जे छे ए कहेवाय छे के करोड़ो लोको ना सुधी पोताना विचारो रजू करी शकता होय छे। એટલે કહેવાય કે સદીઓથી ભારત દેશના અંદર રામાયણ અને મહાભારતને આધારિત ઘણી બધી સિરિયલો ટીવી દ્વારા લોકોને કરોડો લોકોને એના વિચારો રજૂ કરતા હોય છે। તો ટૂંકમાં વિદ્યાર્થી મિત્રો તમને રામાયણ અને મહાભારત વચ્ચેનો તફાવત કે રામાયણ અને મહાભારતની ચર્ચા કરી ખ્યાલ આવી ગયો તમને? ઓકે, સરસ રીતે ખ્યાલ આવી ગયો હશે। ઓકે, તો હવે આપણે પ્રશ્ન નંબર 5 શરૂ કરીએ છીએ। પ્રાચીન સમયના બૌદ્ધ સાહિત્યનો પરિચય આપો। तो बहुत साहित्य तो सौथी पहला तमे याद राखवानुं के जेवी रीते संस्कृत भाषा, गुजराती भाषा, हिंदी भाषा, आदि भाषा, अंग्रेजी भाषा, आदि जे भाषाओ छे आदि भाषामां जेम अलग अलग ग्रंथो अलग अलग पुस्तको लखवामां आवे छे एवी ज रीते प्राचीन समयमां बौद्ध साधु एटले भगवान बुद्ध थई गया तमने खबर छे। तो भगवान बुद्धना जे अनुयायीओ भगवान बुद्धना जे शिष्यो छे એ કહેવાય છે કે ભગવાન બુદ્ધના આધારે એવા ઘણા ગ્રંથોની રચના થઈ અને કેવા ભગવાન બુદ્ધે સમાજના અંદર પોતાના ધર્મનો ફેલાવ કર્યો અને એના દ્વારા કે બૌદ્ધ ધર્મ પ્રસિદ્ધ બને છે। તો એવી જ રીતે કે બૌદ્ધ સાહિત્યની પણ રચના કરવામાં આવે છે। તો જોઈએ આપણે પ્રશ્ન 5। પ્રાચીન સમયના બૌદ્ધ સાહિત્ય વિશે પરિચય આપો કે બૌદ્ધ સાહિત્ય જે છે એ કઈ ભાષામાં લખવામાં આવ્યો છે? એક ગુણનો પ્રશ્ન કે બૌદ્ધ સાહિત્યને કઈ ભાષામાં લખવામાં આવ્યો છે કે પાલી ભાષામાં લખવામાં આવ્યો છે। આ યાદ રાખજો કે બૌદ્ધ સાહિત્યને કઈ ભાષામાં લખવામાં આવ્યો છે? પાલી ભાષામાં લખવામાં આવ્યો છે। બૌદ્ધ સાહિત્યને 3 ભાગમાં વહેંચવામાં આવ્યું છે જેને ત્રિપિટક નામે ઓળખાય છે। તો અહીં પ્રશ્ન પૂછાય કે બૌદ્ધ સાહિત્યને કેટલા ભાગમાં વહેંચવામાં આવ્યું છે, કયા કયા અને તેને કયા નામે ઓળખાય? તો શું જવાબ આવશે કે બૌદ્ધ સાહિત્યને 3 ભાગમાં વહેંચવામાં આવ્યો છે જેને ત્રિપિટક કહેવાય છે। તો બૌદ્ધ સાહિત્યના કયા 3 ભાગ છે? પહેલો છે સૂત્રપિટક, બીજો વિનય પિટક, ત્રીજો અભિધમ પિટક। આ 3 પિટકો ભેગા થઈને બૌદ્ધ સાહિત્ય બનતું હોય છે। તો આ બૌદ્ધ સાહિત્ય કઈ ભાષામાં લખવામાં આવ્યું છે કે પાલી ભાષામાં લખવામાં આવ્યું છે? બૌદ્ધ સાહિત્ય ને કેટલા ભાગમાં વહેંચવામાં આવ્યું છે? તો 3 ભાગમાં વહેંચવામાં આવ્યું છે જેને કયા નામે ઓળખાય? ત્રિપિટક। ક્લિયર? એક વખત યાદ રાખજો ફરીથી, બૌદ્ધ સાહિત્ય કઈ ભાષામાં લખવામાં આવ્યું? તો પાલી ભાષામાં। બૌદ્ધ સાહિત્યને કેટલા ભાગમાં વહેંચવામાં આવ્યું? તો 3 ભાગમાં વહેંચવામાં આવ્યું। કયા નામે ઓળખાયું? તો ત્રિપિટક નામે ઓળખાય છે। તો આ જે બૌદ્ધ સાહિત્યને 3 ભાગમાં વહેંચવામાં આવ્યું એ કયા કયા 3 ભાગ છે? પહેલો ભાગ સૂત્રપિટક, બીજો વિનય પિટક, ત્રીજો અભિધમ પિટક। આ 3 પિટકોનો સમાવેશ બૌદ્ધ સાહિત્યમાં કરવામાં આવે છે। ખ્યાલ આવી ગયો? હવે આગળનો મુદ્દો જુઓ કે સૂત્રપિટક, વિનય પિટક, અભિધમ પિટક વિશે થોડો પરિચય મેળવીએ કે સૂત્રપિટક જે છે એ સૂત્રપિટકમાં શેના વિશે વાત કરી છે? કે બુદ્ધ અને તેમના શિષ્યો વચ્ચે ના જે સંવાદ થાય છે એના વિશે વિસ્તારપૂર્વક ચર્ચા વિચારણા કરવામાં આવી છે। કયા વિષયમાં? સૂત્રપિટકમાં। સૂત્રપિટકમાં શેના વિશે વાત કરી છે? સૂત્રપિટકમાં મુખ્યત્વે બૌદ્ધ અને તેમના બુદ્ધ અને તેમના શિષ્ય વિશે સંવાદ
ની ચર્ચા કરવામાં આવી છે. ત્યાર પછી વિનય પિટક ના અંદર કે બૌદ્ધ સંઘના નિયમો ની ચર્ચા કરવામાં આવી છે. તો ટૂંકમાં આવી રીતે કહેવાય કે બૌદ્ધ સાહિત્યના અંદર અનેક પ્રકારના ગ્રંથોની રચના કરવામાં આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, બૌદ્ધ સાહિત્ય ખ્યાલ આવી ગયો, સરસ રીતે ખબર પડી ગઈ તમને. ઓકે, હવે આપણે અહીંયા પ્રશ્ન 5 જે બૌદ્ધ સાહિત્ય છે એ પૂરો થાય છે. હવે આપણે કેટલાક જે વૈદિક સાહિત્ય વિશે પરિચય મેળવી લીધો, હવે આપણે આગળ જોઈએ કે ગુપ્ત યુગ. તો વિદ્યાર્થી મિત્રો, ગુપ્ત યુગ ને સંસ્કૃતનો અંદર ગુપ્ત યુગના સમયગાળા દરમિયાન સંસ્કૃતમાં ઘણા બધા કાવ્યો અને ઘણા બધા નાટકોની પણ રચના કરવામાં આવે છે, માટે તેને સંસ્કૃત સાહિત્યનો સુવર્ણ યુગ પણ કહેવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન અનેક પ્રકારના લેખકો થઈ ગયા, જેના અંદર મહાકવિ કાલિદાસ, ભવભૂતિ, ભારવી, ભર્તુહરિ, બાણભટ્ટ, કવિ માર્ગ ઇત્યાદિ આવા વગેરે પ્રકારના કવિઓ આ સંસ્કૃત સાહિત્યના અંદર થઈ ગયા છે. આ તમામ ભારતના અંદર વિખ્યાત છે. આ બધા વિશે આપણે ટૂંકમાં પરિચય મેળવીશું કે આ બધા કવિઓએ કયા કયા ગ્રંથોની કે નાટકોની રચના કરી એના વિશે. તો એમાં સૌથી પહેલા હું તમને મહાકવિ કાલિદાસનો પરિચય આપું કે મહાકવિ કાલિદાસ જે છે એ સંસ્કૃત સાહિત્યના સૌથી મોટા અને પ્રસિદ્ધ મહાકવિ ગણવામાં આવે છે. મહાકવિ કાલિદાસે વિશ્વ પ્રસિદ્ધ કવિ ગણાય છે. મહાકવિ કાલિદાસે ઘણા બધા નાટકો અને કાવ્યો ગ્રંથની રચના કરી છે. મહાકવિ કાલિદાસે કહેવાય કે પોતાની ઉત્તમ કલાકૃતિને આધારે ઉત્કૃષ્ટ નાટ્ય શૈલીની રચના કરી, જેમાં કુમાર સંભવમ, રઘુવંશમ, મેઘદૂત, ઋતુ સંવાર, અભિજ્ઞાન શાકુંતલમ, વિક્રમ ઉર્વશ્યમ વગેરે પ્રકારના ગ્રંથો મહાકવિ કાલિદાસ દ્વારા લખવામાં આવેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પરિચય મેળવ્યો ગુપ્તકાલીન સમયનો સુવર્ણ યુગ. એ સંસ્કૃત સાહિત્યના અંદર ઘણા કાવ્ય અને નાટકોની રચના થઈ હોવાથી સંસ્કૃત સાહિત્યનો સુવર્ણ યુગ કહેવાય છે. સંસ્કૃત સાહિત્યના અંદર કયા કયા મહાકવિઓ થઈ ગયા? કાલિદાસ, ભવભૂતિ, ભારવી, ભર્તુહરિ, બાણભટ્ટ, કવિ માર્ગ ઇત્યાદિ મહાકવિઓ થઈ ગયા. આ બધા કવિઓએ પોતાના નાટકો અને કાવ્યોની રચના કરી છે. એમાંના સર્વશ્રેષ્ઠ કવિ કોણ? તો કે મહાકવિ કાલિદાસ વિશ્વ પ્રસિદ્ધ મહાકવિ ગણાય છે, જેમને પોતાની નાટ્ય અને નાટ્ય શૈલી દ્વારા ઉત્કૃષ્ટ કાવ્ય કલાઓ દ્વારા ઘણી બધી રચના કરી છે. કઈ કઈ તમે જુઓ કે મહાકવિ કાલિદાસે કયા કયા ગ્રંથો લખ્યા, જેમાં કુમાર સંભવમ, રઘુવંશમ, મેઘદૂત, ઋતુ સંવાર, અભિજ્ઞાન શાકુંતલમ જેવા ગ્રંથોની રચના મહાકવિ કાલિદાસ દ્વારા કરવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ નંબર 4 અહીં પૂરો કરીએ છીએ. ભાગ 4 માં આજે શું શીખ્યા આપણે? ભાગ 4 માં આજે પ્રશ્ન 4 મહાકાવ્ય તરીકે રામાયણ અને મહાભારત વિશે ચર્ચા કરી, ત્યાર પછી આપણે પ્રાચીન સમયનું બૌદ્ધ સાહિત્ય વિશે પરિચય મેળવ્યો, અને છેલ્લો પ્રશ્ન ગુપ્ત યુગમાં સંસ્કૃત સાહિત્યના જે કવિઓના નામ જોયા, અને મહાકવિ કાલિદાસે કયા નાટકો એટલે કયા ગ્રંથોની રચના કરી એના વિશે પરિચય મેળવ્યો. હવે આપણે મળીશું ભાગ 5 માં. ભાગ 5 ના અંદર સૌથી પહેલા હું તમને મહાકવિ ભવભૂતિ, ભારવી, ભર્તુહરિ, બાણ, કવિ માર્ગ દ્વારા જે ગ્રંથોની રચના કરવામાં આવી છે એના વિશે ચર્ચા કરીશું, અને ત્યાર પછી આગળના પ્રશ્નો જોઈશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે મળીશું આપણે ભાગ 5 માં. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને નમસ્તે.